हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल HNS फूड स्टेशन। हेल्धी रेसिपी सीरीज एपिसोड 7 में आज આપણે બનાવીશું સોયા ચંક્સ પેનકેક। આ પેનકેક સોયા ચંક્સમાં બહુ બધા વેજીટેબલ્સ મિક્સ કરીને બનાવવામાં આવે છે, એટલે તે ખૂબ જ હેલ્ધી અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે। તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધા કપ જેટલા સોયા ચંક્સ લઈ લઈશું। આ સોયા ચંક ખૂબ જ હેલ્ધી છે અને વેજીટેરિયન લોકો માટે આ પ્રોટીનનો ખૂબ જ મોટો સ્ત્રોત છે। હવે આ સોયા ચંકમાં 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કરીશું અને તેને અડધા કલાક માટે પલળવા દઈશું। સોયા ચંક્સને ગરમ પાણીમાં પલાળવાથી તેની રો સ્મેલ ઓછી થઈ જાય છે। અડધા કલાક પછી જોઈ શકાય છે કે આ સોયા ચંક મસ્ત ફૂલાઈ ગયા છે અને તે સરસ રીતે પલળી પણ ગયા છે। તો હવે તેમાં જે આ એક્સ્ટ્રા પાણી રહેલું છે તેને કાઢી લેશું અને તેને ચોખ્ખા પાણી વડે એક વખત ધોઈ પણ લેશું અને ત્યાર પછી આ સોયા ચંકને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું। હવે તેમાં 8 થી 10 લસણની કળી, 2 લીલા મરચાં અને 1 નાનો આદુનો કટકો ઉમેરીશું અને પેનકેકના સારા બાઇન્ડિંગ માટે તેમાં 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને ત્યાર પછી 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ક્રશ કરી લઈને એક પેસ્ટ બનાવી લેશું। આ પેસ્ટને એક બાઉલમાં કાઢી લેશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધા લીંબુનો રસ, ઝીણી સમારેલી 1/4 કપ જેટલી ધાણા ભાજી અને ત્યાર પછી બધા જ વેજીટેબલ્સ જેમ કે ઝીણા સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા કેપ્સિકમ અને ઝીણું સમારેલું ગાજર। આ વેજીટેબલ્સ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો અને આ સિવાય પણ તમે તમારા મનપસંદના કોઈ પણ વેજીટેબલ્સ ઉમેરી શકો છો। હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું। આ જ બેટરમાં રવો ઉમેરીને પણ પેનકેક કરી શકાય છે, તે આપણે આ વિડીયોમાં છેલ્લે બતાવેલું છે, એટલે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો। બધા મસાલા અને વેજીટેબલ્સ મિક્સ થઈ ગયા છે અને આપણું આ પેનકેક માટેનું બેટર તૈયાર છે। પેનકેક બનાવવા માટે એક નોનસ્ટિક તવીને ગેસ ઉપર ગરમ મૂકીશું। તવી ગરમ થાય એટલે તેના ઉપર 1 થી 1.5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેને આખી તવી ઉપર સ્પ્રેડ કરી દેશું। તવી ઉપર તેલ સ્પ્રેડ થઈ જાય એટલે જે પેનકેકનું બેટર બનાવ્યું છે તેને ચમચી વડે થોડું થોડું બેટર મૂકીને નાની નાની પેનકેકનો શેપ આપીશું। તવીમાં જેટલી પેનકેક સમાય એ રીતે પેનકેક બનાવી લેશું। અહીંયા આ તવી ઉપર મારે 3 પેનકેક બને એમ છે, તો હું 3 પેનકેક બનાવી લઈશ। હવે આ પેનકેક ઉપર ઢાંકણ ઢાંકીને તેને 3 થી 4 મિનિટ માટે લો ફ્લેમ ઉપર પાકવા દેશું। 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને આ પેનકેકની સાઈડ ચેન્જ કરી લેશું। સાઈડ ચેન્જ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું, કેમ કે અહીંયા આપણે ખાલી સોયા ચંક્સની પેનકેક બનાવી છે તો તે થોડી સોફ્ટ હોય છે, એટલે હળવા હાથે તેની સાઈડ ચેન્જ કરવી। હવે આ પેનકેકને સ્લો ફ્લેમ ઉપર જ બીજી સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી પાકવા દેશું। 4 મિનિટ પછી સાઈડ ફેરવીને જોઈએ તો જોઈ શકાય છે કે બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે। એનો મતલબ એવો છે કે આપણી આ પેનકેક તૈયાર છે। તો હવે આ પેનકેકને એક પ્લેટમાં કાઢી લેશું। હવે તૈયાર કરેલા બેટરમાં 2 ટેબલસ્પૂન જેટલી સૂજી ઉમેરીશું અને તેને બેટરમાં સરસ રીતે મિક્સ કરી દેશું। સૂજી ઉમેરીને પેનકેક બનાવવાથી તે પેનકેક થોડી ક્રિસ્પી બને છે। સૂજી બેટરમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે આગળ પેનકેક કરી એ જ રીતે પેનકેક તૈયાર કરી લેશું। સૂજી ઉમેર્યા પછી આપણે જે પેનકેક બનાવીશું તેની સાઈડ ચેન્જ કરવામાં પ્રોબ્લેમ નહીં આવે, તેને ઉથલાવવા ઇઝી રહેશે। અહીંયા જોઈ શકાય છે કે સૂજી ઉમેરેલા બેટરમાંથી આપણે જે પેનકેક બનાવી છે તે આગળની પેનકેક કરતાં થોડી ક્રિસ્પી બની છે। તો તમને જે રીતે પેનકેક પસંદ આવે એ રીતે બનાવી શકો છો। હવે આ ગરમા ગરમ પેનકેકને સર્વિંગ પ્લેટમાં કેચઅપ અથવા તો દહીં સાથે સર્વ કરીશું। આપણી આ સોયા ચંક્સ પેનકેક તૈયાર છે। જો તમે વેટ લોસ કરવા માંગતા હો અને ડાયટિંગ કરતા હો તો આ રેસીપી તમારા માટે પરફેક્ટ છે।
તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.